આજે આપણે બનાવીશું હોટલ કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ વેજ મંચુરિયનની રેસીપી। આ મંચુરિયન ઘરે ખૂબ જ આસાનીથી તૈયાર થઈ જાય છે। તેના માટે કઈ કઈ સામગ્રીની જરૂર પડે છે તે આપણે જોઈ લઈશું। તેના માટે મેં કોબી, ગાજર અને ડુંગળીને ઝીણી કટ કરી લીધેલી છે। એકદમ બારીક એવી કટ કરવાની રહેશે। ત્યાર પછી તેમાં આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। 1 ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું। 1 ચમચી જેટલો સોયા સોસ એડ કરીશું। 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરીશું। સોયા સોસ અને ટોમેટો કેચઅપ એડ કરવાથી આ મંચુરિયનનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે। 3 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું। 3 ચમચી જેટલો મેંદાનો લોટ એડ કરીશું। મેંદાના લોટને મેં પહેલેથી ચાળી લીધેલો હતો। બધી વસ્તુને પહેલાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। બધી વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે। આપણે હવે આ મિશ્રણમાંથી નાના નાના બોલ્સ તૈયાર કરીશું। આમાં બિલકુલ પાણીની જરૂર પડેલી નથી। અહીં આપણા આ મંચુરિયન બોલ્સ બધા બનીને તૈયાર થઈ ગયા છે। આપણે હવે તેને તળી લઈશું। મેં અહીં એક પેનમાં તેલ ગરમ કરવા માટે રાખી દીધેલું છે। તેલ અહીં આપણું મીડિયમ એવું ગરમ થાય એટલે આપણે એક પછી એક બોલ તેમાં એડ કરતા જઈશું। અહીં આપણે આ મંચુરિયન બોલને ક્રિસ્પી એવા તળી લઈશું। અહીં આપણા આ મંચુરિયન બોલ્સ તળાઈને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે। આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું। આ જ રીતે બીજા બધા મંચુરિયન બોલ્સ તળી લઈશું। ત્યાર પછી આપણે તેનો વઘાર કરીશું। તેલ આપણું ગરમ થાય એટલે તેમાં આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું। ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું। ઝીણા કટ કરેલા ગાજર એડ કરીશું। થોડા કેપ્સિકમ એડ કરીશું। 1 થી 2 મિનિટ માટે થોડા કૂક કરી લઈશું। સ્વાદ પ્રમાણે થોડું અહીં આપણે મીઠું એડ કરીશું। 1 નંગ જેટલા તીખા મરચાંના ટુકડા એડ કરીશું। થોડી ડુંગળીની સ્લાઇસ એડ કરીશું। ઝીણી કટ કરેલી કોબી એડ કરીશું। બધી વસ્તુ એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે। હવે આપણે સોસ એડ કરીશું। સૌથી પહેલા 1.5 ચમચી જેટલો સોયા સોસ એડ કરીશું। ગ્રીન ચીલી સોસ એડ કરીશું। રેડ ચીલી સોસ એડ કરીશું। ટોમેટો સોસ એડ કરીશું। 2 ચમચી કોર્નફ્લોરમાં થોડું પાણી એડ કરીશું અને તેની સ્લરી તૈયાર કરી લઈશું। હાફ ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું। તૈયાર કરીને રાખેલા મંચુરિયન બોલ્સ એડ કરીશું। જોતાં જ મોંમાં પાણી આવે તેવા અહીં આપણા વેજ મંચુરિયન બનીને તૈયાર થઈ ગયા છે। આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું।
ઉપરથી થોડી લીલી ડુંગળી એડ કરીશું. તો તૈયાર છે અહીં આપણા હોટલ કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ વેજ મંચુરિયનની રેસીપી.